દિવસનો ના નવરાત્રીનો બધો અવસરો તો આપણા ચેતનમાં જો નહીં. એટલે કોડિયો ડાયલો બે એવું કહેતા હતા કે તમારી વરિયાળી આવડી ને આવડી થઈ છે પણ તાજનો જોત નહીં. પેલા ઇકેશાન મેકલ્યો તો દવા છોટવા એને ખબર ના પડે દવા છોટીને હું એને પેળોથી આવું. મને પેળો થવા હેપુસો આવ્યો નહીં. લાય મને અમે જવા દે ખેતરમાં સેવી દવા છોટી છે હું જોઈ આવું જઈ કે વરિયાળી સેવી થઈ દવા છોટ્યા પછી જોવી તો પડશે કે જોઈ આવજે મને સંતા. આ બાપાની શેતી એટલા જ ઈવન ખબર નહીં કે સેવી શેતી થાય છે. આ સોચે મારી વરિયાળી સેવી પડી છે પાથરે ને પાથરે. હા ભાઈ જોવું પડે. અલ્યા ભાઈ શેતી જોવા આવ્યો તો. ખેતી જોવા છે તાણા શેતી આ વરિયાળી જોજો મારી સેવી પડી છે. એ વાત છે બાપા તમારી ખેતી થોડી જબર થઈ છે આ પાછી તો મોજ દહ ટોલો ખાતર ફર્યો છે અને આવડા પૂંજા પાડ્યા તમે. એવું છે તાણે બધી વરિયાળી આપણી છે 8 વીઘા. ના ના તમારી ખેતી ખરી ભાઈ બાપા હો. તાણે ગમમાં વસ્તી વાતો કરે ઉપર અરે બાપાની ખેતી એટલે પેલું ફટ નંબરની ખેતી પેલું યાર. ડાયલું પેલું ગોડિયું રે આ સપટી ખાતર નાખે છે. ઈમ તો કોઈ વરિયાળી થતી હે? આ તો કોથળા છોડીને આવી છે ખાતર. શું કહેતા તે રાજી એકી વરિયાળી અલ્યા વરિયાળીમાં પણ આટલું લગી વામ કરીને ખબર યાર. એટલે રેમ કહેતા હતા કે બાપભાઈ કરતી અમે વરિયાળી મસ્ત બનાવી એમ કે છે ને. તાણે થતી હે ના સુજે બાપાને વરિયાળી છે એવી ના પડી ના છે. ના બાપા આખા ગામમાં તમારો કોઈનો નંબર ના આવે. કોઈનું ના આવે આપણા આગળ એવી આ તમારી ખેતી ફટ છે. નંબરની ખેતી અને પોયલા 5 વીઘા કપાવાય ને એ કપાય એમ કેટલું 60 મણ તો વેણી નાખ્યું મી. તમે દવા બવા સોટાવો કી થોડી આ સોટાવરાઈ હતી વરિયાળી અને પેલી બે વીઘામાં પેલા ઇકેશાને કીધું તું કલે દવા સોટી જજે તે જોવા દઉં છું હું ખેતરમાં. ના ના જોઈ આવો તાણ મને જોઈ આવે ના, ને બરોબર, દવા જોઈ સેવી આવો, સોટી છે ના એ. ના જોઈ આવો તાણ એ ખબર નહીં પડતી મને ભેગોય થવાય નહીં આવ્યો સેવી દવા સોટી છે અને આ વરિયાળી તો થોડી ઠીક થઈ છે પણ પેલી સેવી થઈ છે એ જોવી છે મારે. વરિયાળી થોડી જબરદસ્ત થઈ છે હો ભાઈ. અજા કિસાન તો લેતું છે લા વરિયાળી ખબર નહીં પડતી તને. આમાં શોખ છે કાળો લઈ લેજે પાછો બધો. એ હાલું પેલી બાજુ છે વરિયાળી બધું હાલું બળી જેમ દેખાય છે. મને જોવા દે ને વરિયાળી એરીએ આ બાજુ હાલું લીલું દેખાય છે ને આ બાજુ બધું બળી ગયું છે. હાલું આજે વીઘામાં છે આમ શું છે ર બધું સાપ બળી ગયું છે ને આ તો બધું. આ પેલા ઈચ્છે છે દવા છે બી થોડી હતી ને ખબર નહીં પડતી. હા બળી ગયું છે ને આ બધું. મને ફોન કરવા જાય ને. હેલો હા બાબુ કાકા બોલો. અલ્યા ભાઈ દવા છે બી સોટીસ થી વરિયાળીમાં. તમે આલી હોય એવી વળી હે. અલ્યા વરિયાળી દવા બી પેલું ધોળું ડબલું આલ્યું તું. તે હું તો પીળું ડબલું વાટ્યું હતું. અલ્યા બધું બળી શું છે તું જોજા મારે તો હું કરવાનું બધું બાળી કૂટ્યું હતી તો. હું છે પાળી કુટી જે દવા આલી એ સ્વાટી. પણ મારી વરિયાળી બધી શાપ બળી ગઈ છે સેવી સોટી છે દવા. એ તો તમને ખબર આવું જે દવા આલી છે. અલ્યા ભાઈ મેં પેલું ધોળું ડબલું તને આલ્યું તું ઠેલી ભરાયેલો તું એ બધું ભેગું કરીને સ્વાટ્યું છે. અરે તી તો હળા બધી બધી માથા બધી વરિયાળીની પથારી ગોળ કરી નાખી બધી. અરે મારી વરિયાળીની પથારી ગોળ કરી નાખી બધી ચાપ. મારા શું કરવાનું પેલો અવસર ને બવસર બધું કર્યો બધું દેવું આમાંથી ભરવાનું હતું. હું કરું બધું શાપ બળીશું. મારા તો આ બધું શાપ બળીશું. મારા તો આટલો ખર્ચો કરેલો હું કરવાનું. મારા તો અમારા વરિયાળી તારી ત્યાં ચોથી બધું મારા ખર્ચા પૂરા કરવા બધું સાફ થઈ ગયું. પેલા પાણીવાળાના 10,000 રૂપિયા બાકી છે. ટ્રેક્ટર વાળાના 5,000 છે. મારા વરિયાળીનું રોજ બધું પૈસા બધું બાસી જ છે. શું કરવાનું આ બધું સાફ પાડી ગયું. આવું કને આવું કર્યું આ બધું. પેલા ગોડાને કીધું હતું કે દવા વાળા હારી શોટ છે પણ એ ડપોળ બધું સાફ બાળી ગયું છે. એને ખબર ના પડે. આ મારા ખર્ચા જોથી પૂરા કરવાના ખેતરમાંથી મેં હોમણ વરિયાળી દાર્જિન ગાય મારા બધું શાપ બાળ્યું છે. આમ હું કરું બધું હું મારા કનીર કઈ મારા બેટા મારા રમણ ભમણ બધું સાફ કરીને આવ્યું. એ ડાયલા બોલ ગોડા તો બાબુલું છે હું રોવા ચાલ્યા એ આવ્યો છે જોવા વરિયાળી. હા મજા જવું આવી જો દાવા મી જોમે છે. હા શી મજા આવી છે. અને આપણી વરિયાળી જો ખાઈ થઈ જાય ને ટણાટણ ખાલી સેવડી થઈ છે. સોનથી નેદવીજ કશું કરવું નહીં. અને પેલો પ્લાન છે આપણો સક્સેસ થઈ ગયો કે તાણ પછી હું નતો કેતો તું જો એ રોઈ છે ને ધરાઈને કાઢી. હા એ મજા આવી છે ને. અને હારા તું જોતો નતો એ
જેવા પાછા કૂદી કે મારી વળે તો ઓમ મારી વળે તો ઓમ મારી લીલી પીળી વરિયાળી તો ફૂમતું કહેતા હતા અને શેવ બધું કહેતો હતો અને આ છે મજા આવી છે તું તો કેવું સાપ લંગાઈ ગયું છે આહાહાહાહા તું હું આપણે જવું છે યાર જઈએ કોક બે શબ્દ મારીએ પૂછવું તો પડશે કે હું છું અને તું ખબર પે દવા છોડતો કે ઓમ ઓમ કર અને હોઠે ને હોઠે ફર્યા હતા આપણે તને ખબર ને પાછું કેવું રોવા કેવું રોવે છે પાછું એવું રોતો હતો આપણે બે જ્યાં ને એ ખેતરમાં રણ કરી નાખ્યું કોણ રમાણા ભમા અને જોનો ગોડિયાનો પગ પડે ને એ બધું રફા દફા અને ભલભલાનો ગોડો કરી નાખું અને પાછો એકય હોઠો હમો રાખ્યો જ નહીં તો ગોડિયો જો પગ મેલો ને આમ કરીને વાત પટી જાય અને આપણી વડે તે ટણા ટણા બનાવી મસ્ત થઈ છે તો ખરી હાલ નેદવું જ નહીં હાલ બરાબર છે નકર બળી જાય પાછું યાર જી આપણી સાઈડે લેતા દૂધો પડશે કે બાબુલાલ જામ બાબુલાલ રોવો છો શું કરું ભાઈ આ બધું મારે ચા પાણી બધું આ માર્ગો જતો જ નહીં રહ્યું કા અરે આવું જતું આ બધું મારા રમણ ભમર થઈ ગયું બધું મારા આ વજન ઊંચું છે તમારે આ શિખર કરીને આવું થયું દવા છોટી છે બધું ચા પાણી સોચું તમે કોઈની નજર લાગી છું નજર નહીં લાગી ભાઈ પછી કોઈને દવા છોટી છે એવી આ તો પેલો છોટવા આવ્યો તું તાણ હું એને તો મેં પૂછ્યું તે તો ના પાડતો કે હું તો કે દવા છોટી ઘેર આવજો રહ્યો તો માર તો બધું કરતા માંથી પૂરા કરું બધું છે એટલું એ બાકી છે હાલું હાલું ઘણું નુકસાન પડ્યું યાર બાબુલાલ કશું રહ્યું જ નહીં આ બધું જોજો આ બધું છે તમે તો કહેતા હતા અમારા હોઠા આ વાટા પણ મારે હું કરવાનું છે એવી વરિયાળી હતી મારી બધું રમણ ભમણ થઈ હાલું હોમણ માં એ લેવાની નથી ગોળા પર તમે વાનું કોઈ ભાડ્યું છે કોઈને આવું છું અટકા હાલું કોઈને હાલું હું ડાયો નહીં પાડી બાબુલાલ આવું તો ભાઈ તમે ભાડ્યું તું ના યાર બાબુલાલ અમે બી ડાયલો બે હંકાત જ હોય મારા કેટલા પૈસા બાકી છે બધું રમણ ભમણ એ તો દવા આવલી સોટી છે તમે એટલે દવા ભાઈ મેં આલી હતી અસલ દવા આલી હતી કાળિયાની એ તો શો કાળિયા ની આલે કોક બીજી આલી છે તમે મસ્કરીઓ કરશો રે આવું બધું મારે આલે આ મસ્કરી પાછા આખો દાડો ખેતરનો નેત નેત અલ્યા કરી ભાઈ મન પડી નેટ ગયું પણ મારે કેટલો કરતો કર આ વરિયાળી લાયો રોપ દીધો ટોલો ખાતર ભર્યું શું કરવા છે ભરી ભરી તો આખી જમીનની પથ્થર ફાડી નાખી અલ્યા ભાઈ ના બળી જાય એમ કે ખાતર નાખે એ સપટી લઈ હું તો કાયમિક થી નાખું આ પેલા શોભલાના વાજે મોયના એટલા બધું બળી ગયું અલ્યા પણ તમે મસ્કરી ઉલ્યા કરો તો હું આમ કાયમિક આ 80 વર્ષથી હું મજૂરી કરું છું કદી આવું નહીં થયું મારે ઈચ્છો આ સુધી 80 વર્ષમાં કદી આવું કોઈ બળી મારા ગયું બધું શાક બળી ગયું મારે કઈ વાટો રહ્યો નહીં અરે, હું કાયમિક આટલું ખાતર નાખતું હતું એવું નહીં કે પહેલી વેલી નાખ્યું એ તો વાત આ તો તમે ને કે અમે આટલું જ ના અલ્યા ખાય એટલું નહીં હું તો બધું કોતડે નાખ્યું કોથળે નાખ્યું ની મોજ હોઠા બળી ગયા નહીં લે પણ વરિયાળી આવડી હતી લે એ તો એવું હોય રોજ કરી નાખ્યા આ હતા બધું તમે બળી ગયું છે આ મારું. શું કરે એવડી મોટી વળિયાળી થઈ બધું દેખાય બળી ગયું છે લે પણ હું કરું કે મારા બધું આ બધું તો યાર રોપલા પૈસા તો બાકી છે મારા અરે હેડ આપણે તો પેલું નેદવાનું છે વાનાવાજી હેડ મેલે તો અને બધું કઈ તો શેડાઈ મેલ જે બધું શેડાઈ મારા નાખ બેટા વસ્તી રાજી કરવાની છે અમે મારે શું કરવાનું કે એ બધું શેડાઈ નાખ છે હાલો અરે, આવો છોકરા પઠામ રો કરો થાકો તો એ બધું શેડાઈ નાખ પૂછી નાખો રાયડો અલ્યા પણ હું પૂછી રાયડો કોઈ વાય કશું ના થાય આમાંથી કે. બધું એ થાય અને મારું હોય ને હું તો શેડાઈ નાખ્યું પણ હું હોય શેરડી ના કવરાવું કે આ કોકને ઈર્ખા કરી આ બધું બળી કુટાવરાઈ દઉં કરું કોઈ કે ઈર્ખા કરા વરિયાળી તો તમે ઈર્ખા ના માનતા કરે નહીં, પણ કોકને એવું જ કર્યું છે આ ખોટું ન માલવું કોકનું અરે મારા કોકને ભરાઈ જાય વાસી પાછા. કેટલું બધું બાકી હતું વસ્તી ગામમાં રાજી થઈ બધું કાળો સ્થળે ગોળે રહેતો હતો અને આ બધું બળી ગયું મારે તો છોકરો પહેણાવાનું હતું શું દેવું મારે કેટલું દેવું આમ શોથી લાઈન ભરવું એક બાજુ 50,000 રૂપિયા છોકરાને તો આપવું ભરવાનું હતું અને હું તો વરઘોડું ને બધું આયોજન કરી હતું છોકરો પહેણાવું હતું પણ હું કરું બધું ચાપ બળી ગયું પર ગામમાં બધું આ 80 વર્ષમાં કદી વરિયાળી બળીને ને પહેલી વહેલી વરિયાળી બળી છે પેલા ઈકેશાની ઘેર થયું એને દવા છોટી હતી હોય કણ એને ગામમાં મારા ઘણા ઈર્ખાવાળા છે એને ખબર કોકને 200 રૂપિયા આલ્યા હશે ને એટલે દવા એને બદલી કાઢી હશે એને ખબર નહીં કે વરિયાળી બળી જાય છે એ 200 રૂપિયાનો જ લાલચ હતો એ રોય એને ખબર ગમે તે ઈર્ખાવાળા ગામમાં છે અને કેટલા ઈર્ખા કરતા હતા કે બાપાની વરિયાળી મોટી થઈ છે એના ઘેર જવું હતું એને ખબર નહીં મારી વરિયાળીનો તું જવાબ આલી દે આ વરિયાળી બાળી કૂટી છે મને ગમે તે કર પણ તું મારો વરિયાળીનો જવાબ આલે તું તને ખબર નહીં હતું આમ લાકડી લઈને ક્યારે જાઉં છું ને ખબર નહીં હજુ આમ
મારી શાપ બની વરિયાળી બાળી કૂટી છે એ ઈરખાવાળો તું મને વટાય પેલા એને જોઈ લો હું આખું કોમ પેલું કરો તું ખબર નહીં કે શાને કા આમ છોડું ના એને તું તો એ શિયા છે મને ખબર છે પણ ઈ કે શાને કહું તું જવાબ આલી મને આખા કોમમાં તું જવાબ આલી યાર બધા પોકી વળે તું તને ખબર નહીં કે બાપભાઈ કોણ છે ઈ કે શાને કહું તું મને જવાબ આલી જા છોડું નહીં તને તું તો અને તું યાર શા આવ્યો છું આ કલ્યા પૂછાવાના ખેતરમાં ખબર નહીં પડતી તને મારા ખેતરમાં બધું બાળી કૂટી દઉં છું ખેતરમાં અલજો કરો છો